દાળ ચોખા પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ રૂ જેવા પોચા આજે આપણે બનાવીશું સોજીના ઢોકળા। તો ચાલો ફ્રેન્ડ્સ બનાવવાનું શરૂ કરીએ। વિડીયો જરાય પણ ગમે તો લાઈક જરૂરથી કરી દેજો। તો અહીં મેં 1 કપ જેટલી સૂજી લઈ લીધી છે, જે રવો કહેવામાં આવતો હોય છે, તો એકદમ બારીક રવો જે આવે તે લઈ લીધું છે। હવે આપણે એનામાં 1.5 કપ જેટલી ઉમેરવાની છે ખાટી છાશ કે પછી ખાટી દહીં। જો તમારા પાસે છાશ ન હોય તો તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો। તો અહીં આપણે બંનેમાંથી દહીં કે છાશ બંનેમાંથી એક કોઈ વસ્તુ અહીં વાપરવાની છે અને એ ખાટી લેવાની છે, તો ઢોકળાનો ટેસ્ટ સારો એવો આવશે। તો 1 કપ નાખીને મેં તેને એકદમ સરસ રીતે ચલાવી લીધું છે। તમે જોઈ શકો છો કે સોજી જે છે એ જલ્દી જ પાણી શોષી લેતી હોય છે, તો એનામાં મેં 1/2 કપ બીજો ઉમેરી દીધો છે। હવે આપણે તેને 10 થી 15 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું। જો તમારા પાસે ટાઈમ ન હોય તો ઇન્સ્ટન્ટ પણ તમે તેના ઢોકળા બનાવી શકો છો। તો 10 થી 15 મિનિટ માટે આપણે તેને રાખી દઈશું, એટલે ઢોકળા એકદમ સરસ એવા બનશે। તો અહીં મેં સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દીધું છે। મીઠાને પણ આપણે એકદમ સરસ રીતે બેટરમાં મિક્સ કરી લેશું, તો એકદમ પોચા આ ઢોકળા બને છે। એક વખત બનાવીને ટ્રાય જરૂરથી કરજો। હવે આ બેટરને 15 મિનિટ માટે રેસ્ટ આપી દીધું હતું। જો તમારા પાસે 15 મિનિટ પણ ન હોય તો તમે ઇન્સ્ટન્ટ તેને બનાવી શકો છો। તો અહીં તમે જોઈ શકો છો કે સોજીએ લગભગ છાશ પી લીધી છે, તો વચ્ચે મેં થોડી એવી છાશ ઉમેરી હતી। તો અહીં તમે જોઈ શકો છો કે બેટર એકદમ સરસ એવું સેટ થઈ ગયું છે। તમે 1.5 કપ અને 1 કપ જેટલી સૂજી લેશો અને તેને પલાળીને મૂકશો તો થોડું તેનામાં છાશ વધારે બીજી પણ જોઈશે, એટલે વચ્ચે મેં થોડી છાશ ઉમેરી દીધી હતી। તો બેટર એકદમ સરસ એવું પાતળું થઈ ગયું છે। તો હવે આપણે તેનામાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દીધી છે 1 ટેબલ સ્પૂન જેટલી, અને અહીં તમે બેટર જોઈ શકો છો કે આટલું પાતળું બેટર આપણે રાખવાનું છે। હવે આપણે ઢોકળા બનાવવાની તૈયારી કરીશું। તો અહીં મેં જે થાળીમાં ઢોકળા બનાવવાના છે એ થાળીમાં તેલ લગાવી મૂક્યું છે, એટલે ઢોકળા આપણે ડીમોલ્ડ કરવામાં વાંધો ના આવે, એકદમ સરસ રીતે તળિયામાંથી નીકળી આવે। હવે આપણે સોડા ઉમેરીશું। તો અહીં મેં ઈનો સોડા લઈ લીધી છે, જેનાથી ઢોકળા એકદમ સરસ એવા પોચા બને છે, જાળીદાર બને છે। તો ઈનો સોડાનો જરૂરથી ઉપયોગ કરજો, અને ઈનો સોડા પેટ માટે પણ સારી હોય છે, એટલે અહીં મેં ઈનો સોડાનો ઉપયોગ કર્યો છે। હવે આપણે 2 ટેબલ સ્પૂન જેટલો તેલ ઉમેરી દેવાનું છે। તો સ્મેલવાળું કોઈ પણ તેલ નથી ઉમેરવાનું, અહીં સિંગનું તેલ જ ઉમેરવાનું છે। તો સિંગના તેલથી ઢોકળાનો ટેસ્ટ સારો એવો આવે છે, અને ઢોકળામાં એક અલગ જ સાઇન આવી જાય છે અત્યારે આ ટાઈમે તેલ ઉમેરવાથી। હવે આપણે એક જ ડાયરેક્શનમાં આ બેટરને ફેંટવાનું છે, તો સોડા એકદમ સરસ એવી એક્ટિવેટ થઈ જશે। તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે મેં આ બેટરને ફેંટી લીધું છે। તો સોડા એડ કર્યા બાદ આપણે વધારે વાર નથી કાઢવાની, ફટાફટ આપણે ઢોકળાની થાળીને કૂક કરવા માટે ચડાવી મૂકવાની છે, નહીંતર જાળી બેસી જશે, વધારે ઢોકળામાં જાળી નહીં આવે। જો તમે 10 થી 15 મિનિટ કાઢી નાખશો તો ફક્ત 2 થી 3 જ મિનિટમાં એકદમ સરસ રીતે તેને ફેંટી લેવાનું છે। ફેંટ્યા બાદ આપણે થાળીમાં તેલ પણ લગાવીને રેડી રાખવાની છે, અને કડાઈયામાં પાણી પણ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે, એટલે ઢોકળા આપણા એકદમ પરફેક્ટ બનશે, 100% રિઝલ્ટ તમને મળશે। તો અહીં તમે જોઈ શકો છો કે કડાઈમાં સ્ટેન્ડ મૂકીને પાણીને મેં ઓલરેડી ઉકાળી લીધું છે, ગરમ કરી લીધું છે। હવે તેનામાં આપણે તેલથી ગ્રીસ કરેલી થાળીને ગોઠવી દેશું। તો આપણે નીચે થાળીમાં બેટર નાખીને પછી થાળી મૂકતા હોઈએ છીએ તો ઘણી વખત ઢોરાઈ જતું હોય છે, તો આ રીતે જ પહેલાં થાળી મૂકી દેવાની છે, પછી આપણે તેનામાં બેટર મૂકવાનું છે। તો અહીં મેં બધું જ બેટર એક જ થાળીમાં ઠલાવી મૂક્યું છે, અને હવે આપણે તેને 15 મિનિટ સુધી કૂક કરવાના છે। તો એનાથી પહેલાં ઢોકળા એકદમ જોવામાં પણ સારા એવા લાગે એના માટે કાશ્મીરી લાલ મરચું ઉપરથી ભભરાવી દેશું। જો ન એડ કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો। હવે ઢોકળાને 15 મિનિટ સ્ટીમ થવા માટે મૂકી દઈશું। ત્યાં સુધી આપણે એક ચટણી બનાવી લઈશું ઢોકળા માટે લસણની। તો અહીં મેં 3 થી 4 કળી લસણની લીધી છે, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, 1 ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર લઈ લીધો છે। હવે આપણે આ બધી જ સામગ્રીને એકદમ સરસ રીતે ખાણી દસ્તામાં કૂટી લેવાનું છે।
આપણે જે ખાંડણી દસ્તામાં કૂટીને ચટણી બનાવતા હોઈએ એનો ટેસ્ટ પણ અલગ આવે છે અને મિક્સીના જારમાં જે ચટણી બનાવતા હોઈએ એનો પણ ટેસ્ટ અલગ આવતો હોય છે. હું એમ નથી કહેતી કે ખરાબ આવતો હોય છે, પણ બંને ચટણીઓ અલગ રીતે જ અલગ ટેસ્ટ સાથે બને છે. તો ખાંડણી દસ્તામાં બનેલી ચટણી ખૂબ જ ટેસ્ટી એવી લાગતી હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં બધી જ સામગ્રીને કૂટી લીધું છે. હવે તેનામાં આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું છે. આ ચટણીને તમને વઘારવી હોય તો તમે વઘાર દઈ શકો છો અને આમને આમ કાચી ઢોકળા સાથે ખૂબ જ સારી એવી લાગશે. તો અત્યારે હું તેને કાચી જ રાખું છું. હવે આપણે ઢોકળા માટેનો વઘાર પણ રેડી કરી લઈશું. તો 2 ચમચી જેટલું તેલ વઘારિયામાં લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે રાઈ અને જીરું 1 ટીસ્પૂન, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમને બંધ કરી લઈશું. નીચે ઉતારી લઈશું વઘારને. હવે તેનામાં આપણે લીમડાના પાન ઉમેરી દઈશું અને લાસ્ટમાં આપણે અહીં તલ ઉમેરવાના છે. તો આ પ્રોસેસ ગેસથી નીચે ઉતારીને જ કરજો. જો તલ બળી જશે તો ટેસ્ટ સારો એવો નહીં આવે. તો 1 ટીસ્પૂન જેટલા તલ ઉમેરી દીધા છે અને અહીં તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ સરસ એવા બફાઈ ગયા છે. તો 5 મિનિટ પહેલાં જ મેં તેનું ઢાંકણ ખોલી મૂક્યું હતું. તો નીચેથી પણ ઢોકળા એકદમ સરસ એવા બફાઈ ગયા છે. તો હવે આપણે જે વઘાર કરીને રાખ્યું છે એ વઘારને આપણે ઢોકળા ઉપર રેડી દઈશું. તો ઢોકળા અત્યારે ગરમ જ છે અને ગરમ ઢોકળા ઉપર મેં આ વઘાર રેડી દીધું છે. હવે આ ઢોકળાને જ્યારે તમે કટ કરો ત્યારે તેને ઠંડા કરી લેવાના છે. ગરમા ગરમ ઢોકળામાં જો તમે કાપા નાખશો તો બધું જ ભેગું થઈ જશે, કારણ કે આપણે સૂજીના ઢોકળા બનાવ્યા છે. તો થોડા એવા નોર્મલી તેને ઠંડા કરી લેવાના છે, બહુ ઠંડા પણ નથી કરવાના. તો એકદમથી ડીશ ઉતારીને કાપા નથી કરવાના. ફક્ત 5 મિનિટ માટે પંખા નીચે રાખી દેજો એટલે એકદમ સરસ એવા કાપા થઈ જશે અને ઠંડા પણ થઈ જશે ઢોકળા. તો હવે આપણે વઘાર રેડી દીધું છે ઉપર અને લીલા ધાણા પણ ઉપરથી એડ કરી દીધા છે. હવે આપણે તેના કટ લગાવીશું. તો અહીં તમે જોઈ શકો છો કે ઢોકળા થોડા એવા ગરમ છે, જેવા આપણે સર્વ કરી શકીએ તેવા. અને તેવા ઢોકળામાં હું અહીં પીસ કરી રહી છું અને તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી એવા પીસ થઈ રહ્યા છે. તો તમે તમારા મનપસંદ ઢોકળાના પીસ કરી શકો છો અને આગળ હું તમને વિડીયોમાં બતાવીશ કે કેટલા પોચા અને રૂ જેવા બન્યા છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો અત્યાર સુધીમાં જરાય પણ ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરી દેજો. વિડીયો ગમ્યો હોય તો શેર પણ કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવા જ નવા વિડીયોઝ જોવા માટે બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા આવાવાળા બધા જ નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી ઢોકળા જે છે એ ડિમોલ્ડ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે કેટલા સરસ એવા જાળીદાર આ ઢોકળા બન્યા છે. તો એક ઢોકળો હું તમને બતાવીશ લઈને. તો આટલા બેટરમાંથી તમે 2 પણ થાળી ઉતારી શકો છો. તો અહીં મેં થોડા એવા થીક ઉતાર્યા છે ઢોકળા, અને જો તમને પાતળા કરવા હોય તો 2 નાની એવી થાળી બની જશે એટલા બેટરમાંથી. અને તમે જોઈ શકો છો કે કેટલા પોચા અને જાળીદાર બન્યા છે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ઇઝી અને સરળ રેસીપી. ઝટપટ ક્યારે મહેમાન આવી ગયા હોય અને આવો નાસ્તો કંઈ બનાવવાનો હોય તો ઝટપટ તમે સોજીના ઢોકળા બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, સાથે આપણે ચટણી પણ સર્વ કરી દીધી છે. વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. આપણે ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે, એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર